હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પિઝા કેવી રીતે આપણે પાયથનની અંદર ડ્રો કરી શકીએ તે આપણે શીખશું. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. સૌથી પહેલાં તો મેં અહીંયા ટર્ટલ નામની લાઇબ્રેરી ઇનપુટ કરી દીધી. પિઝા માટે મેં જે અલગ અલગ કલર્સ લીધા છે તે મેં અહીંયા લઈ લીધા છે કે સોસ માટે કયો કલર હોવો જોઈએ, ચીઝ માટે એ બધા મેં અહીંયા કલર કોડ લખેલા છે. બેકગ્રાઉન્ડ એનું કેવું હોવું જોઈએ, પેપરોની કઈ કઈ પોઝિશન્સ ઉપર આપણે પુટ કરશું એ મેં અહીંયા એની પોઝિશન્સ લખી દીધી. દેન સ્ક્રીન મને દેખાવી જોઈએ તે માટે ટર્ટલ ડોટ સ્ક્રીન નાની મેથડ મેં ઇન્વોક કરાવડાવી દીધી. ધેન મેં બેકગ્રાઉન્ડ કલર આપી દીધો એન્ડ મેં ટાઇટલ આપી દીધું માય પિઝા. ધેન સર્કલ માટે સર્કલ માટે એક ફંક્શન છે. ધેન આફ્ટર સર્કલની ઉપર કઈ કઈ વસ્તુઓ આવશે તેની માટે મેં અહીંયા ફંક્શન બનાવેલું છે. ધેન આફ્ટર ફાઇનલી મેં એક ફોર લૂપ લઈ લીધી છે જેનાથી મને પિઝા જે કટ કરવાના છે 8 શેપમાં, મતલબ કે એક પિઝાના મારે જે 8 ભાગ કરવાના છે તે મને અહીંયા સ્ક્રીન ઉપર એઝ એન આઉટપુટ મને જોવા મળશે. અહીંયા હેશટેગ રેડ લખેલું છે એટલે મને આઉટપુટમાં એરર આવતી હતી, તો મેં આ એરર સોલ્વ કરી દીધી છે. હવે હું આ પ્રોગ્રામને રન કરાવીશ તો મને સ્ક્રીન ઉપર આઉટપુટ જોવા મળશે. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે મેં યમી દેખાતો એવો પિઝા ડ્રો કરવાની કોશિશ કરેલ છે યુઝિંગ પાયથન ટર્ટલ પ્રોગ્રામ્સ. કોડ તમને નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં મળી જશે. તો તમને આઈ હોપ કે આ વિડીયો સારો લાગ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો એન્ડ મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.